નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ બે પદ્ધતિ ભણી ગયા, સરેરાશ નફાની પદ્ધતિ અને ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. ત્રીજી પદ્ધતિ આવે છે અધિક નફાની પદ્ધતિ. અધિક નફાની વ્યાખ્યા આપેલી છે, જ્યારે ધંધો અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાતો હોય તો જેટલો નફો ધંધા દ્વારા વધુ કમાવામાં આવે તો તેને શું કહેશું આપણે? અધિક નફો. હવે અધિક નફાના સૂત્ર આપેલા છે, તો આ મુજબ પાઘડી શોધાશે. સૌપ્રથમ શું શોધવાનું છે? રોકાયેલી મૂડી. તો રોકાયેલી મૂડીનું સૂત્ર છે કુલ મિલકતો માઇનસ કુલ દેવા. કુલ મિલકતોમાંથી કુલ દેવા બાદ કરી દેવાના, એટલે શું મળશે આપણને? રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડીને બીજું ચોખ્ખી મિલકતો તરીકે પણ ઓળખાય છે. નંબર 2, અપેક્ષિત વળતરનો દર, જે દાખલામાં આપેલો જ છે રકમમાં. નંબર 3, અપેક્ષિત નફો શોધવાનો છે. અપેક્ષિત નફો બરાબર શું થશે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. આ ટકા આપેલા હશે, ટકા અપેક્ષિત નફાનો દરના જેટલા ટકા હશે રોકાયેલી મૂડી સાથે તેને શું કરવાનો? ગુણાકાર. ચોથું સૂત્ર છે સરેરાશ નફો. સરેરાશ નફો શોધવાની બે પદ્ધતિ હતી, સાદી સરેરાશ અને એક ભારિત સરેરાશ. તે હવાલા મુજબ ગણવાની. જો વધારો હશે સતત તો ભારિત સરેરાશનો ઉપયોગ કરશું, જો વધઘટ હશે તો સરેરાશ નફાનો ઉપયોગ કરશું. નંબર 5, અધિક નફો બરાબર સૂત્ર શું થશે? સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ કરી દેવાનો. ટૂંકમાં 4 નંબરવાળું જે સરેરાશ નફો છે એમાંથી અપેક્ષિત નફો શું કરી દેવાનો છે આપણે? બાદ. છેલ્લો પોઈન્ટ છે પાઘડી. પાઘડી બરાબર શું થશે? અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. દાખલો જોઈએ તો અધિક નફાનો. પી અને બી એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ પોતાના નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ 3:2 હતું તે બદલીને 1:1 કરવા માંગે છે. તેથી ભાગીદારી પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું. ભાગીદારી પેઢીના નફા અંગેની તથા અન્ય માહિતીના આધારે ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાના 3 વર્ષની ખરીદીના વર્ષોની સંખ્યા આપે. કેટલા છે? 3 વર્ષ. મિલકતો 16 લાખ રૂપિયા, દેવા છે 8 લાખ. અપેક્ષિત વળતરનો દર છે તમને આપેલો છે 10%. ખરેખર નફો તો વર્ષ 2014-15માં 1,20,000 નફો હતો, 15-16માં 1 લાખ અને 16-17માં કેટલો છે? 1,40,000. નફામાં તમે જોઈ શકો છો, પહેલાં 1,20,000 હતો, પછી કેટલો થઈ ગયો? 1 લાખ. ઘટાડો થયો, એના પછી પાછો વધારો થાય, વધઘટ થાય એટલે સાદી સરેરાશનો ઉપયોગ કરશું. તો અધિક નફામાં સૌપ્રથમ આપણે શું કરશું? રોકાયેલી મૂડી શોધશું. તો નંબર 1, રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતોમાંથી કુલ દેવા શું કરી દેવાના? બાદ. કુલ મિલકતો માઇનસ કુલ દેવા. કુલ મિલકતો છે અહીંયા 16 લાખ રૂપિયા. કુલ મિલકતો 16 લાખ માઇનસ કુલ દેવા છે 8 લાખ રૂપિયા. 16 લાખમાંથી 8 લાખ જશે એટલે કેટલા આવશે? 8 લાખ રૂપિયા. બીજો પોઈન્ટ લખવાનો છે અપેક્ષિત વળતરનો દર, જે તમને દાખલામાં આપેલો જ હશે. તો અપેક્ષિત વળતરનો દર બરાબર 10%. નંબર 3, આગળ અપેક્ષિત નફો શોધવાનો છે. તો અહીંયા લખું છું અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફાનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. રોકાયેલી મૂડી જે આપણે શોધેલી 8 લાખ, અપેક્ષિત વળતરનો દર 10/100. જો અહીંયા ટકા લખશો તો 100 લખવાની જરૂર નથી, એટલે કેટલા આવશે અહીંયા? 80,000 રૂપિયા. અહીંયા પણ રાઉન્ડ કરીને બતાવી દઉં તમને. નંબર 4, આગળ સરેરાશ નફો શોધવાનું. તો સરેરાશ નફો બરાબર સૂત્ર છે, સરેરાશ નફાનું સૂત્ર હતું. તો અહીંયા જોઈ શકો, પહેલાં જોઈ લેવાનું કે શું કીધું છે. તો 1,20,000, 1 લાખ ને 1,40,000 હવાલા મુજબ કીધું હતું. તો હવાલા મુજબ આ રીતે નક્કી થશે કે જો નફામાં સતત વધારો હોય તો ભારિત સરેરાશ, પણ આમાં શું થાય છે? વધારો ઘટાડો, એટલે સાદી સરેરાશનો ઉપયોગ કરશું. તો વર્ષ આપેલું છે અને શું આપેલું છે? નફો. વર્ષ 2014-15માં 1,20,000 નફો થયો હતો.
2015-16માં 1,00,000 રૂપિયા નફો છે અને 2016-17માં નફાની વધીને 1,40,000 વધઘટ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે શું કરશું અહીંયા આપણે આનું ટોટલ, તો ટોટલ થશે 3,60,000 રૂપિયા. કેલ્સીનો ઉપયોગ કરી શકો છો. સૂત્ર લખીએ, સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. કુલ નફો છે 3,60,000 અને આપેલા વર્ષો કેટલા હતા? 1, 2 ને 3 તમે જોઈ શકો છો, ભાગ્યા 3 એટલે કેટલા આવશે? 1,20,000 રૂપિયા. શું મળી ગયું મને? સરેરાશ નફો. નંબર 5 આગળ વધું છું. અધિક નફો. તો અધિક નફો બરાબર સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ કરી દેવાનો છે માઇનસ અપેક્ષિત નફો. હવે સરેરાશ નફો હતો કેટલો? 1,20,000. અપેક્ષિત નફો અહીંયા શોધેલો 80,000. તો 1,20,000 માઇનસ 80,000 બાદ કરી દેવાના છે એટલે આવશે 21માંથી 80 જશે એટલે 40,000 રૂપિયા. આ શું મળી ગયું? અધિક નફો. અધિક નફો મળી જાય તો ડાયરેક્ટ છઠ્ઠો પોઈન્ટ આપણે શું શોધવાનું છે? પાઘડી. તો પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. અધિક નફો 40,000, ખરીદીના વર્ષો તમને બતાવેલા જ હતા રાઉન્ડ કરીને 3, જે તમને રકમમાં આપેલા જ હશે. તો ગુણ્યા 3 એટલે કેટલા આવશે? 1,20,000 રૂપિયા. દાખલો ખૂબ સરળ છે. ફરીથી સમજાવું, પહેલાં રોકાયેલી મૂડી શોધવાની. કુલ મિલકતોમાંથી કુલ દેવા બાદ કરી દેવાના. 16 લાખમાંથી 8 લાખ બાદ કરવું છે એટલે કેટલા આવશે? 8 લાખ, જે રોકાયેલી મૂડી, જેને આપણે ચોખ્ખી મિલકત તરીકે પણ ઓળખી શકીએ છીએ. અપેક્ષિત વળતરનો દર જે તમને આપેલો જ છે, કેટલા ટકા હતો? 10%. અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર, તો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરના દરના ટકા. જો ટકાનું નિશાન ન કરો તો છેદમાં કેટલા લખી દેવાના? 100. તો 8 લાખ ગુણ્યા 10 ભાગ્યા 100 કરશો એટલે કેટલા આવશે? આપણે 80,000. પછી શોધવાનું સરેરાશ નફો, જે હવાલા મુજબ શોધવાનો. તો હવાલામાં તમે જોઈ શકો છો વર્ષ અને નફો. નફામાં વધઘટ જોવા મળે છે. તો વધઘટ એટલે સાદી સરેરાશનો ઉપયોગ કરું છું અહીંયા. 1,20,000, 1 લાખ ને 1,40,000, 3,60,000 ટોટલ. 3,60,000 ભાગ્યા કેટલા વર્ષ આપેલા? 1, 2 ને 3 એટલે 1,20,000 આવશે. અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. 1,20,000માંથી 80,000 બાદ કરવું છે એટલે કેટલા આવશે? 40,000. પાઘડી મળી જશે. અધિક નફો ગુણ્યા ખરીદીના તેના વર્ષોની સંખ્યા. અધિક નફાના 3 ગણી પાઘડી છે તો 40,000 ગુણ્યા 3 એટલે કેટલા આવશે? 1,20,000 રૂપિયા. અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. અધિક નફાને સીધો જ મૂડીકૃત કરીને પાઘડીનું મૂલ્ય નક્કી કરી શકાય છે. આ પદ્ધતિમાં સરેરાશ નફાને મૂડીકૃત કરવાની જરૂર નથી. તો દાખલો ગણવાના સ્ટેપ એટલે કે સૂત્ર આપેલા છે, જે અધિક નફાને અનુસાર જ છે. ફક્ત છેલ્લું સૂત્ર જ ચેન્જ થશે. તો સૂત્ર જોઈએ તો નંબર 1, રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતોમાંથી કુલ દેવા શું કરી દેવાના? બાદ. જેથી શું મળશે? રોકાયેલી મૂડી અથવા ચોખ્ખી મિલકતો. બીજો પોઈન્ટ શું આવશે? અપેક્ષિત વળતરનો દર, જે દાખલામાં આપેલ હશે. ત્રીજો પોઈન્ટ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો બરાબર સૂત્ર શું થશે? તો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરના દરના ટકા. ટકા ન લખો તો ભાગ્યા કેટલા કરી દેવાના? 100. ચોથો પોઈન્ટ છે સરેરાશ નફો. સરેરાશ નફો હવાલા મુજબ એટલે કે સાદી સરેરાશ અથવા ભારિત સરેરાશ મુજબ શોધવો. નંબર 5, અધિક નફો બરાબર સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો શું કરી દેવાનો છે? બાદ. આ 5 પોઈન્ટ તમે અધિક નફાની પદ્ધતિમાં તમે જોઈ ગયા હતા, જે કોમન હતા. નંબર 6, જે તમારું પાઘડીનું સૂત્ર ચેન્જ થયેલું છે. પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. દાખલો જોઈએ તો એ અને બીની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ આધારે નક્કી કરવાની છે. કઈ પદ્ધતિ આધારે? રકમમાં લખેલું જ છે પ્રશ્નમાં. નંબર 1, રોકાયેલી મૂડી આપી દીધી છે. કેટલા રૂપિયા છે? 9 લાખ રૂપિયા. અપેક્ષિત વળતરનો દર કેટલા ટકા છે? 12%. છેલ્લા 5 વર્ષનો નફો આપેલો છે.
તો વર્ષ 2012-13માં 1 લાખ રૂપિયા હતો, 13-14માં 1,40,000, 14-15માં 1,30,000, 15-16માં 1,50,000 અને 2016-17માં તમે જોઈ શકો છો 1,80,000. હવે નફામાં જોઈએ વલણ કેવું થાય છે, 1 લાખ પછી 1,40,000 વધારો થયો, પછી પાછું શું આવી ગયું, ઘટાડો. હવે વધઘટ થાય તો સાદી સરેરાશનો ઉપયોગ કરશું. તો નંબર 1 આપણે શું શોધશું, પહેલાં રોકાયેલી મૂડી. તો નંબર 1 રોકાયેલી મૂડી બરાબર કેટલા આપેલી છે, આપી દીધી, શોધવાની જરૂર નથી. તો 9 લાખ રૂપિયા. ન આપેલી હોય તો સૂત્ર લખવાનું, કુલ મિલકતો માઇનસ કુલ દેવા. નંબર 2 અપેક્ષિત વળતરનો દર બરાબર કેટલા ટકા આપેલા છે, તો 12%. 12% બતાવવાના વિદ્યાર્થી મિત્રો અને માર્ક્સ હોય છે. નંબર 3 અપેક્ષિત નફો. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરના દરના ટકા. તો રોકાયેલી મૂડી કેટલી હતી, તો કે 9 લાખ રૂપિયા ગુણ્યા અપેક્ષિત વળતરના દરના ટકા કેટલા હતા, 12%. તો 9 લાખ ગુણ્યા 12%, એલસીમાં કરીએ 1,08,000 રૂપિયા. કેટલા મળે છે, અપેક્ષિત નફો બરાબર 1,08,000. એના પછીનો પોઈન્ટ આપણે શું કરશું, સરેરાશ નફો શોધશું. તો સરેરાશ નફો ચોથો પોઈન્ટ, સરેરાશ નફો બરાબર, તો વર્ષ લખશું અને શું લખશું, નફો. 5 વર્ષનો નફો આપેલો છે 2012-13થી લઈને છેલ્લે કેટલા છે, 16-17. 2012થી લઈને 16-17 સુધી લખી દઈએ. 2012-13, 13-14, 14-15, 2015-16 અને છેવટે 2016-17. નફો જોઈએ તો 1 લાખ, 1,40,000, 1,30,000, 1,50,000 અને 1,80,000. તો લખીએ તો પહેલાં હતા 1 લાખ, 1,40,000, 1,30,000, 1,50,000 અને છેવટે કેટલા હતા, 1,80,000. નફામાં વધઘટ થાય છે એટલે ડાયરેક્ટ નફાનું શું કરશું આપણે, ટોટલ કરીએ 1 લાખ પ્લસ 1,40,000 પ્લસ 1,30,000 પ્લસ 1,50,000 પ્લસ 1,80,000. 7 લાખ આવે છે તો અહીંયા લખી દઈશું, કેટલા લખી દઈશું, 7 લાખ ટોટલ છે. સૂત્ર લખીએ તો સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની, અથવા કુલ વર્ષ લખી દેશો તો પણ ચાલશે. કુલ નફો 7 લાખ ભાગ્યા વર્ષ કેટલા આપેલા હતા, તો કે 5. 7 લાખ ભાગ્યા 5 કરશું, 1,40,000 રૂપિયા. શું મળી ગયું આપણને, સરેરાશ નફો. નંબર 5 શું શોધવાનું છે, અધિક નફો. અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. સરેરાશ નફો અહીંયા શોધેલો આપણે 1,40,000 માઇનસ અપેક્ષિત નફો બરાબર કેટલો છે, 1,08,000 રૂપિયા. અહીંયા જોઈ શકો છો અપેક્ષિત નફો બરાબર કેટલો છે,
1,08,000 32,000 આવશે. 1,40,000માંથી 1,08,000 બાદ કરશું આપણે, 32,000 મળે છે. તો અહીંયા લખી દઈશું કેટલા રૂપિયા, 32,000, જે આપણને શું મળી ગયું, અધિક નફો. પાઘડી શોધશું. પાઘડીનું સૂત્ર ચેન્જ થશે. આમાં અધિક નફામાં અલગ હતું. આ શું છે, અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. તો પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અધિક નફો આપણે શોધેલો 32,000. અપેક્ષિત વળતરનો દર કેટલા ટકા હતો, તો કે 12%. 12 પર ટકાનું નિશાન નથી દબાવતો એટલે કેટલા લખી દેવાના, ડાયરેક્ટ 100. તો 32,000 ગુણ્યા 100 ભાગ્યા 12 એટલે કેટલા મળશે, 2,66,667 રૂપિયા. આ મને શું મળી ગઈ, પાઘડી 2,66,667 રૂપિયા.